વિશ્વના દેશોને આવકને આધારે ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવેલા, એક વિકસિત દેશ, બે વિકાસશીલ દેશ અને ત્રણ અલ્પ વિકસિત દેશ. પણ દુનિયાનો એક પણ દેશ એવો નથી કે જે ક્યારે વિકાસ જ ન કરતો. એટલે હવે દુનિયાની અંદર બે જ ભાગની અંદર વિભાજિત દેશોને કરવામાં આવેલા છે, એક ધનિક અને ગરીબ, એટલે કે વિકસિત અને વિકાસશીલ. આ રીતે વિકસિત અને વિકાસશીલ દેશોને આધારે જો દેશોને વિભાજિત કરવામાં આવે તો વિકાસશીલ દેશોના મુખ્ય લક્ષણો કયા, આપણે કયા દેશને એમ કહી શકીએ કે આ વિકાસશીલ દેશ છે, તો એ દેશના લક્ષણો ભારત દેશને લક્ષમાં લઈ અને આ સમજાવવામાં આવેલ છે. બરાબર યાદ રાખજો, ભારતને અનુલક્ષીને આ બધા જ લક્ષણો તારવેલા છે, એટલે ભારતને બરાબર લાગુ પડતા લક્ષણો આપણે અહીં જોઈ શકશું. તો પ્રથમ તો વિકાસશીલ દેશ 2004ની અંદર દુનિયાની અંદર એક અહેવાલ વિશ્વ બેંકે પ્રકાશિત કર્યો અને એ અહેવાલની અંદર 735 ડોલર કરતાં જેની માથાદીઠ આવક ઓછી હોય, એટલે કે એના અથવા એના કરતાં જે દેશની માથાદીઠ આવક ઓછી હોય, હંમેશા ડોલરમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ આવક મપાય છે. બરાબર આપણા મગજની અંદર હોવું જોઈએ. એટલે 735 ડોલર કરતાં જે દેશની માથાદીઠ આવક ઓછી તે દેશને કહેવામાં આવે છે વિકાસશીલ દેશ. હવે આ વિકાસશીલ દેશોના મુખ્ય લક્ષણો કયા કયા છે એને જો તારવામાં આવે તો મુખ્ય લક્ષણ છે નીચી માથાદીઠ આવક. મોટાભાગે દુનિયાના મોટાભાગના દેશોની આ આવક, માથાદીઠ આવક વિકાસશીલ દેશો છે તેની નીચી જોવા મળે છે. એનું મુખ્ય કારણ છે આ વિકાસશીલ દેશોની અંદર વસ્તી વધારે જોવા મળે છે, એટલે માથાદીઠ આવક છે એ માથાદીઠ આવક અને આવકનો દર પણ નીચો જોવા મળે છે. એટલે એમ કહી શકાય કે વિકાસશીલ દેશોનું મુખ્ય લક્ષણ નીચી માથાદીઠ આવક કહી શકાય. નંબર બે, વિકાસશીલ દેશોનું બીજું મહત્ત્વનું લક્ષણ જોઈએ તો વસ્તી વૃદ્ધિ. દુનિયાના મોટાભાગના અને બધા જ દેશોની અંદર, વિકાસશીલ દેશોની અંદર એક તો વધુ વસ્તી જોવા મળે છે અને વસ્તી વધારાનો દર પણ ઊંચો જોવા મળે છે. 2-2.5% દરે વસ્તી વધારો થતો હોય એટલે સ્વાભાવિક છે કે આ દેશોની અંદર વસ્તી વૃદ્ધિનો દર ઊંચો જોવા મળે છે. એ પણ વિકાસશીલ દેશોને લાગુ પડતું મહત્ત્વનું બીજું લક્ષણ છે. ત્રીજું જો વિકાસશીલ દેશોનું લક્ષણ લેવામાં આવે તો તે છે કૃષિ પર અવલંબન. દુનિયાના મોટાભાગના દેશ છે ને એ બધા, એટલે બધા ખેતી જ કરે છે. એટલે એમ કહી શકાય કે વિકાસશીલ દેશોની અંદર 60% લોકો એવા છે જે ખેતી અને ખેતી સાથે સંકળાયેલી પ્રવૃત્તિમાં જોડાયેલા જોવા મળે છે. જેમાં આપણા દેશની જે કુલ રાષ્ટ્રીય આવક છે, રાષ્ટ્રીય આવકમાં કૃષિનો હિસ્સો 25% કરતાં પણ વધુ જોવા મળે છે. એટલે એમ કહી શકાય કે જે દેશની અંદર કૃષિનું પ્રાધાન્ય હોય એ દેશની અંદર વધુમાં વધુ એ આવકનો દર નીચો જોવા મળે છે. એટલે ખેતીમાંથી આ આવક મેળવે છે એટલે રાષ્ટ્રીય આવક પણ નીચી જોવા મળે છે. એટલે ખેતીનો ફાળો કેટલા ટકા છે? 25%. ત્યાર પછી વિકાસશીલ દેશોનું મહત્ત્વનું ચોથું લક્ષણ છે આવકની વહેંચણીમાં અસમાનતા. આ જાણીને તમને આશ્ચર્ય થશે કે દેશની અંદર ટોચ પર બેઠેલા જે ધનિકો છે એ ટોચના 20% ધનિકો આપણા દેશની રાષ્ટ્રીય આવકની 40% આવક લઈ જાય છે. માત્ર 20% ધનિકો દેશની કુલ રાષ્ટ્રીય આવકના 40% હિસ્સો લઈ જાય છે અને તળિયાની, એટલે ગરીબમાં ગરીબ, એવી જો 20% વસ્તીને લઈએ તો એ 20% વસ્તીને ફાળે માંડ 10% જ હિસ્સો આવે છે. એટલે આપણે ખ્યાલ આવશે કે આપણી રાષ્ટ્રીય આવક છે એ અસમાન રીતે જોવા મળે છે. એટલે ધનિક વધારે ધનિક બનતો જાય છે અને ગરીબ વધારે ગરીબ બનતો જાય છે.
ધનિકોની આવક છે, એના સ્ત્રોતો છે એ વધુ જોવા મળશે, એટલે એની આવકમાં બમણા દરે વધારો થાય છે. અને જ્યારે નિમ્ન વર્ગના લોકો છે, ગરીબ છે, ગરીબી રેખા નીચે જીવન જીવે છે, એ લોકોની માથાદીઠ આવક ખૂબ નીચી જોવા મળે છે. એટલે એમ કહી શકાય કે વિકાસશીલ દેશોને બરાબર લાગુ પડતું આ મહત્વનું લક્ષણ છે. ત્યાર પછી એનું મહત્વનું લક્ષણ છે